Hello students. Yesterday we have learned verifications and validations, that is V and V. Okay. Today we will learn types of software testing that are in this session we are going to learn. Okay. That is first one, why we are doing that types of software testing. Testing is an integral part of an successful software project. કોઈ પણ પ્રોજેક્ટ છે સક્સેસફુલી રન થતો હોય તો એના માટે પહેલું પોર્શન છે એ ટેસ્ટિંગ હોવો જોઈએ. ટેસ્ટિંગ પણ અલગ અલગ ટાઈપના ને અલગ અલગ રીતે થઈ શકે, ડિપેન્ડ્સ ઓન યોર પ્રોજેક્ટ. ઓકે, દેટ્સ વાય વી આર ગોઈંગ ટુ લર્ન દેટ software testing. The types of software testing depends on various factors including project requirements, budget, timeline, expertise and suitabilities. કે તમારા પ્રોજેક્ટ માટે કેવા ટાઈપના ફેક્ટર્સ છે એ મેટર કરે છે. પ્રોજેક્ટ છે કઈ ટાઈપનો છે અને પ્રોજેક્ટમાં સ્પેસિફિકેશન્સ કેવા છે એના ઉપર સોફ્ટવેરની ટાઈપ ડિપેન્ડ કરે છે. બજેટ કેવું છે, હાઈ લેવલનો બજેટ હશે તો હાઈ લેવલના ઓટોમેટેડ ટેસ્ટિંગ પણ તમે યુઝ કરી શકો છો, અને નોર્મલ બજેટ છે તો તમે ઓટોમેટેડ હાઈફાઈ લેવલના, અને રિક્વાયરમેન્ટ પણ ઓછી છે તો એવા હાઈફાઈ લેવલના પ્રોજેક્ટ ટેસ્ટિંગ કરવાની જરૂર નથી, અને રેગ્યુલર રિક્વાયરમેન્ટ છે તો પણ એના માટે કોઈ હાઈ લેવલના ટેસ્ટિંગની જરૂર નથી. ઓકે, then timeline depends on your time. It's also matter કે which type of testing you are going to do that for that project. ઓકે, તો એ ટાઈમ પણ મેટર કરે છે, અને એક્સપર્ટાઇઝ તમારી પાસે કેવા છે. ઓકે, જો હાઈ લેવલનો ટેસ્ટિંગ યુઝ કરવાનું છે તો એ ટ્રેન્ડ પર્સન જ જોઈએ કે જે હાઈ લેવલના ટેસ્ટિંગ કરી શકે, ટ્રેનર છે એનો યુઝ કરી શકે. રાઈટ, દેટ્સ વાય એક્સપર્ટાઇઝ તમારી પાસે અવેલેબલ છે તો તમે એ વસ્તુ કરી શકો. અને સ્યુટેબિલિટીઝ, તમારા પ્રોજેક્ટમાં બધા જ ફેક્ટર્સ છે એ પ્રોપર હોય તો તમે એ વસ્તુ યુઝ કરી શકો. Okay, there are different types of software testings are the key role where the tester determines the right testing for the apps. Okay, ઘણી બધી ટાઈપના ટેસ્ટિંગ છે. એ ટેસ્ટિંગમાં તમારી રિક્વાયરમેન્ટ કેવી છે એના ઉપર ટેસ્ટરે ડિસાઇડ કરવાનું છે કે તમે તમારા એપ્લિકેશન્સ માટે રાઇટ ટાઈપનો ટેસ્ટિંગ છે એ ચૂઝ કરો. Functional testing and non-functional testing are the two kind of testing performed by software testing. સોફ્ટવેર ટેસ્ટિંગમાં ટેસ્ટર જે છે એ આ બે ટાઈપના બેઝિકલી આ બે ટાઈપના ટેસ્ટિંગ હોય છે, ફંક્શનલ ટેસ્ટિંગ એન્ડ નોન ફંક્શનલ ટેસ્ટિંગ. ઓકે, લેટ્સ see the types of software testing that are basically two ટાઈપના, સ્ટેટિક ટેસ્ટિંગ અને ડાયનેમિક ટેસ્ટિંગ. સ્ટેટિક ટેસ્ટિંગ છે એ સીધું એક બેઝિકલી તમને ખબર જ છે કે વોટ ઇઝ સ્ટેટિક અને વોટ ઇઝ ડાયનેમિક. સ્ટેટિક છે એ ફિક્સ છે, તમારે એને ખાલી વોચ જ કરવાનું છે અને તમારે એને ખાલી એનાલાઇઝ જ કરવાનું છે, જોવાનું જ છે, અને થરલી યુ કેન ગો થ્રુ ઇટ. ઓકે, ડાયનેમિક ટેસ્ટિંગમાં યુ કેન ચેન્જ ધેટ એઝ પર યોર રિક્વાયરમેન્ટ, યુ કેન ચેન્જ ધેટ ટાઈપ, ધેટ કોલ્ડ ડાયનેમિક. ઓકે, તો સ્ટેટિક છે એમાં તમે ચેન્જીસ ના કરી શકો, તમારે ખાલી ઓવરવ્યૂ જ જોવાનું છે, નહીં રાઇટ છે કે રોંગ છે, યસ ઓર નો જ કહેવાનું છે. ડાયનેમિક ટેસ્ટિંગમાં તમારે બે ટાઈપના ટેસ્ટિંગ કરી શકાય છે, એ વસ્તુ આમાં જોઈ શકાય છે. ઓકે, તો એ જ રીતે અહીંયા સોફ્ટવેરની ટાઈપ પડે છે. બેઝિકલી ધેર આર ટુ ટાઈપ્સ ઓફ સોફ્ટવેર, સ્ટેટિક ટેસ્ટિંગ એન્ડ ડાયનેમિક ટેસ્ટિંગ. સ્ટેટિક ટેસ્ટિંગમાં અગેઇન એમાં ત્રણ પાર્ટ છે. એની ટાઈપ છે સ્ટેટિક ટેસ્ટિંગની રિવ્યૂ, વોક થ્રુ અને ઇન્સ્પેક્શન્સ. જ્યારે ડાયનેમિક ટેસ્ટિંગ છે એમાં અગેઇન બે પાર્ટ છે, ફંક્શનલ ટેસ્ટિંગ એન્ડ નોન ફંક્શનલ ટેસ્ટિંગ. ફંક્શનલ ટેસ્ટિંગમાં અગેઇન ટુ પાર્ટ છે, વ્હાઇટ બોક્સ ટેસ્ટિંગ એન્ડ બ્લેક બોક્સ ટેસ્ટિંગ. વ્હાઇટ બોક્સ ટેસ્ટિંગ જે છે એ કોને કહેવાય તો કે એ ટેસ્ટિંગના લેવલ છે એના ઉપરથી એ વ્હાઇટ બોક્સ ટેસ્ટિંગ અને બ્લેક બોક્સ ટેસ્ટિંગ બને છે. તો એ બે ટેસ્ટિંગમાં વ્હાઇટ બોક્સ ટેસ્ટિંગ છે એ યુનિટ ટેસ્ટિંગ લેવલ ઉપર યુઝ થાય છે, અને એમાં કોડ, સ્ટેટમેન્ટ, બ્રાન્ચ, કવરેજ આ બધી ટાઈપ યુઝ થાય છે. બ્લેક બોક્સ ટેસ્ટિંગની અંદર ઇન્ટિગ્રેશન ટેસ્ટિંગનો યુઝ થાય છે. ઇન્ટિગ્રેશન ટેસ્ટિંગ, ધેન રિગ્રેશન ટેસ્ટિંગ, ફંક્શનાલિટી ટેસ્ટિંગ, સિસ્ટમ ટેસ્ટિંગ અને યુઝર એક્સેપ્ટન્સ ટેસ્ટિંગ આ ટાઈપના ટેસ્ટિંગનો યુઝ થાય છે. જ્યારે નોન ફંક્શનલ ટેસ્ટિંગ દેટ આર યુઝડ લોડ એન્ડ સ્ટ્રેસ ટેસ્ટિંગ, કમ્પેટિબિલિટી ટેસ્ટિંગ, security testing, recovery testing, usability testing and cookies testing. These all testing we are going to learn individually. Okay, today we are start from
static testing. Okay, what is that static testing? Let's do that. These are the whole chart diagram for the types of testing. Okay, then that from the beginning of that you have to learn this, and you have to remember this whole chart. Okay, then next one, that is static testing. Static testing is a software testing method that involves the examination of program's code and its associated documentation but does not require the program to be executed. સ્ટેટિક છે એટલે તમારે એક્ઝિક્યુટ કરવા નથી. ઇન્ફોર્મેટિવ સાઇટ જે હોય એને આપણે સ્ટેટિક કહીએ છીએ. એ તમને ઇન્ફોર્મેશન જ આપે છે, તમને એમાંથી કંઈ ડેટા નથી પરચેસ કરવા દેતું કે ડેટા કંઈ એમાંથી લેવા નથી દેતું. ઇન્ફોર્મેટિવ જેટલી બી સાઇટ છે એ બધાને સ્ટેટિક ટેસ્ટિંગ કહેવાય. કે યુઝર કાન્ટ ચેન્જ ઇટ. એડમિન કેન ચેન્જ ઇટ બટ યુઝર કાન્ટ ચેન્જ ઇટ. એડમિને જે વસ્તુ એને બતાવવી છે એ જ વસ્તુ યુઝર જોઈ શકે છે. ધેટ ઇઝ કોલ્ડ સ્ટેટિક. ઓકે, તો સ્ટેટિક ટેસ્ટિંગ તમારી સાઇટમાં પ્રોજેક્ટમાં પણ સ્ટેટિક હોઈ શકે. કઈ વસ્તુ કે તમારે યુઝરને જે હોમ પેજ ઉપર બતાવો છે ધેટ ઇઝ યોર સ્ટેટિક. યુઝર કાન્ટ ચૂઝ એનીથિંગ ફ્રોમ ધેટ. he can or she can only see your site, or he can take the information from your site. Okay, that's why static testing is there for static pages. Okay, that is that. તો પ્રોગ્રામ્સ છે, એક્ઝામિનેશન છે, એમાં તમારે શું કરવાનું છે તો કે હોમ પેજ માટે પણ તમે કોડ તો બનાવ્યો જ છે, ટેમ્પલેટ પણ બનાવ્યું છે. ધેટ મીન્સ ડિઝાઇનિંગ લેવલનું જે ટેસ્ટિંગ છે ધેટ ઇઝ સ્ટેટિક ટેસ્ટિંગ. તો ટેમ્પલેટ પ્રોપર છે, જે કાંઈ ડેટા બતાવવાનો છે એ પ્રોપર છે, મેન્યુઅલ પ્રોપર છે, આ બધું જે ચેક કરો ધેટ ઇઝ સ્ટેટિક ટેકનિક. અને એમાં જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામને તમારે એક્ઝિક્યુટ નથી કરવાનું. એને એક્ઝિક્યુટ કરવાની જરૂર નથી, જસ્ટ તમારે એને ડોક્યુમેન્ટેશન થ્રુ ચેક જ કરવાનું છે. ઓલ્સો કોલ્ડ એન ડ્રાય રન ટેસ્ટિંગ. એને ડ્રાય રન ટેસ્ટિંગ પણ કહે છે. તમે સી પ્રોગ્રામમાં પણ ડ્રાય રન ટેસ્ટિંગ શીખવાડ્યું છે, પીએચપીમાં પણ ડ્રાય રન. તમે જસ્ટ થરલી હોલ કોડ જોઈ જવાનો, એક્ઝિક્યુટ નથી કરવાનો, પણ તમે વર્ચ્યુઅલી એ રન કરીને ચેક કરો. ધેટ ઇઝ કોલ્ડ ડ્રાય રન. સિસ્ટમ ઉપર કે એપ્લિકેશન ઉપર કે સોફ્ટવેર ઉપર તમે એને રન નથી કરતા તો ધેટ ઇઝ કોલ્ડ ડ્રાય રન ટેસ્ટિંગ. ઓકે, જસ્ટ તમે વર્ચ્યુઅલી એક એક કોડ જોતા જાઓ અને એમાં ચેક કરો કે હા આ કોડમાં આવું આઉટપુટ આવશે અને એ આઉટપુટ પછી નેક્સ્ટ કોડમાં જશે. ત્યાંથી એ આઉટપુટ અહીંયા વેરિયેબલમાં સ્ટોર થયો, અહીંયાથી ડેટાબેઝમાં સ્ટોર થયો, અહીંયા આ કોડ થ્રુ ડેટાબેઝમાંથી ડેટા ફેચ થયો. આ બધું તમે જે વર્ચ્યુઅલી ચેક કરો ધેટ ઇઝ કોલ્ડ ડ્રાય રન, અને ધેટ ઇઝ ઓલ્સો કોલ્ડ સ્ટેટિક ટેસ્ટિંગ. Okay, requires programs to manually read their own code to find any error, hence name static. એ જ વસ્તુ જે હમણાં મેં તમને કહી, પ્રોગ્રામરે ખાલી મેન્યુઅલી જોતું જ જવાનું છે કે અહીંયાથી આમાં ડેટા જાય છે, આ ડેટામાં ડેટા ફેચ થાય છે, આ ડેટામાંથી આ ડેટામાં કોપી થાય છે, ડેટાબેઝમાંથી ફેચ થઈને અહીંયા શો થાય છે. આ બધી વસ્તુ તમે એમાં ચેક કરતા જાઓ છો અને એમાં કંઈ એરર તમને દેખાય અને એ તમે ફાઇન્ડ કરો. ધેટ ઇઝ કોલ્ડ ધ સ્ટેટિક ટેસ્ટિંગ. ઓકે, સ્ટેટિક ટેસ્ટિંગ ઇઝ અ સ્ટેજ ઓફ વ્હાઇટ બોક્સ ટેસ્ટિંગ. વ્હાઇટ બોક્સ ટેસ્ટિંગમાં પણ આ જ વસ્તુ છે. વ્હાઇટ બોક્સ ટેસ્ટિંગ છે એ ક્લિયર ટેસ્ટિંગ છે, ટ્રાન્સપરન્ટ ટેસ્ટિંગ છે, તમને બધું કોડ દેખાય જ છે. ઓકે, તો એ વસ્તુ છે એ સ્ટેટિક ટેસ્ટિંગમાં હોઈ શકે. ઓકે, નેક્સ્ટ વન, દેટ ઇઝ main objective of this testing is to improve the quality of software products by finding error in early stage of the development cycle. તમે રન કરો એ પહેલાં જ તમારે ચેક કરવાનું છે. ઓકે, રન કરીને જો તમે ડ્રાય રન કરેલું હશે તો મિનિમમ એરર આવવાના ચાન્સીસ છે, પણ તમે ડ્રાય રન કર્યા વગર જ એમનેમ જ ચેક કરતા જાઓ છો તો એ વસ્તુ જે છે એ લોટ્સ ઓફ એરર ઇન ધ ફર્સ્ટ સ્ટેજમાં આવી જશે. લોટ્સ ઓફ એરર તમે ઘણી વખત કાંઈ પણ ચેક કર્યા વગર એમનેમ જ સીધું કંટ્રોલ F9 આપી દો છો, રાઈટ, અથવા તો બ્રાઉઝર ઉપર તમે સીધું PHPનું પેજ રન કરો છો તો તમને એરર્સ જ એરર્સ દેખાય છે, એકી સાથે 20-25 એરર. ઓકે, તો એ એરર તમે જ્યારે એપ્લિકેશનમાં જઈને એને સોલ્વ કરવાનું ઇટ્સ વિલ બી ડિફિકલ્ટ. પણ ઇફ યુ હેવ ડન ધ ડ્રાય રન ધેન ઇટ વિલ ટેક મિનિમમ એરર્સ during the execution. Okay, that's why we are doing static testing. Most static testing techniques can be used to test any form of document including source code, design documents, models, functional specifications and requirement specifications.
કઈ કઈ ટેકનિક્સ એમાં યુઝ કરવાની છે. ટેસ્ટ માટે, ટેસ્ટમાં ડોક્યુમેન્ટેશન કયા, સોર્સ કોડ એટલે તમે જે પ્રોગ્રામ લખ્યો છે એ. ડિઝાઇન ચેક કરવાનું છે કે ડિઝાઇન જે આપેલું છે, રિક્વાયરમેન્ટ છે ડિઝાઇનની, એ જ પ્રમાણે ડિઝાઇન થયું છે કે નહીં, એ જ પ્રમાણે ટેબલ બન્યું છે કે નહીં, ટેમ્પલેટ એ પ્રમાણે છે કે નહીં, મેનુ એ પ્રમાણે આવે છે કે નહીં, ઇમેજ એ પ્રમાણે આવે છે કે નહીં. ઓકે. દેન મોડેલ્સ, તમને એક બેઝિક મોડેલ આપેલું છે કે આ ટાઈપનું જ વેબસાઇટ બનવી જોઈએ, તો એ ટાઈપ એ વેબસાઇટમાં જે રીતે બન્યું છે એવી જ રીતે તમારા પ્રોજેક્ટમાં બન્યું છે કે નહીં, ધેટ ઇઝ મોડેલ. ઓકે. તો એટલે તમને એક ડમી પ્રોજેક્ટ આપેલો હોય, આ ટાઈપનો પ્રોજેક્ટ છે, અથવા તો તમને એક રેફરન્સ પ્રોજેક્ટ આપેલો હોય, તમે 5th સેમિસ્ટરમાં હશો ત્યારે પણ તમને એક રેફરન્સ પ્રોજેક્ટ આપેલો જ હશે, આ પ્રોજેક્ટ તમારે યુઝ કરવાનો છે, તો એના ઉપરથી જ તમારો પ્રોજેક્ટ ડેવલપ કરવાનો છે, ધેટ ઇઝ મોડેલ પ્રોજેક્ટ. ઓકે. ફંક્શનલ સ્પેસિફિકેશન્સ, કયા કયા ફંક્શનલ્સ જે છે એ યુઝ કરવાના છે. ફંક્શનલ સ્પેસિફિકેશન્સ એટલે કયા કયા, તો કે લોગિન પેજ આવી જવું જોઈએ, એમાં કેપ્ચા કોડ આવવો જોઈએ, કેપ્ચા ઇમેજ આવવી જોઈએ, આ ફંક્શનલ સ્પેસિફિકેશન કહેવાય. ઓકે. કેટેગરીઝ છે તો કેટેગરીઝની અંદર કેટેગરી નામ સાથે એના ઇમેજ પણ આવવી જોઈએ. ઓકે. અને ત્યાંથી લિંક પણ આવવી જોઈએ. રાઈટ. તો આ બધી જે છે સ્પેશિયાલિટી છે. જ્યારે તમે પ્રોડક્ટ ડિસ્પ્લે કરો છો તો પ્રોડક્ટના ડાયમેન્શન પ્રમાણે તમે ઘણી વખત ઓનલાઈન જુઓ છો, તો ઓનલાઈન તમે કોઈ પણ પ્રોડક્ટ સિલેક્ટ કરો છો તો એને બધા વ્યૂથી એ પ્રોડક્ટ તમને બતાવે છે, એવું તમને સ્પેસિફિકેશન્સ એમાં હોય છે ઇમેજમાં. રાઈટ. એનું ફ્રન્ટ વ્યૂ, રેર વ્યૂ, સાઇડ વ્યૂ, ટોપ વ્યૂ, આ બધું તમને બતાવે છે. ધેટ ઇઝ ફંક્શનાલિટી, ધેટ ઇઝ કોલ્ડ ફંક્શનલ સ્પેસિફિકેશન. ધેન રિક્વાયરમેન્ટ સ્પેસિફિકેશન્સ, રિક્વાયરમેન્ટ કઈ કઈ છે, તો કે તમે જે સ્પેસિફિકેશન્સ મૂક્યા છે એ જ વસ્તુ ડેટાબેઝમાંથી તમારે ફેચ કરાવવાની છે, યુઝર પાસેથી કે બીજે ક્યાંયથી નહીં, તો એ જ ડેટાબેઝમાં ત્યાં પ્રોપર રિક્વાયરમેન્ટ થાય. ઓકે. તો યુઝરની રિક્વાયરમેન્ટ એ છે કે એ દરેક પ્રોજેક્ટ જે છે, દરેક ઇમેજ છે, દરેક કેટેગરી છે, એની સાથે યુઝરના નામ સાથે એ કેટેગરી જ્યારે એ ફાઇનલ રિપોર્ટ બનાવે એમાં પણ એ આવવું જોઈએ. ધેટ ઇઝ ધ રિક્વાયરમેન્ટ. ઓકે. પેમેન્ટ છે એ પર્ટિક્યુલર કોઈ એક જ સાઇટ થ્રુ થવું જોઈએ, તો ધેટ ઇઝ રિક્વાયરમેન્ટ. ઓકે. તો ધેટ આર ધ સ્પેસિફિકેશન્સ ફોર ટેસ્ટિંગ. તો સ્ટેટિક ટેસ્ટિંગની અંદર આ વસ્તુ આપણે ચેક કરવાની છે કે આપણે જે ફંક્શનાલિટી સ્પેસિફિકેશન્સ આપ્યા હતા એ સ્પેસિફિકેશન્સ એમાં છે કે નહીં, કેપ્ચા કોડ છે આવી ગયો છે, ઇટ્સ ઓકે, એક્ઝિક્યુટ કરવાની જરૂર નથી, ધેટ્સ ગો થ્રુ ઇટ, કે આ ફંક્શનાલિટી જે રિક્વાયર્ડ છે એ બધી ત્યાં આવી ગઈ છે. ઓકે. પેમેન્ટ છે એ આપ્યું છે, તો કેટલી કેટલી ટાઈપના પેમેન્ટ્સ એમાં પોસિબલ છે એ તમને આપેલા છે ત્યાં સાઇટમાં, તો ધેટ આર ધ રિક્વાયરમેન્ટ સ્પેસિફિકેશન્સ. ઓકે. હોમ પેજ ઉપર બધી પ્રોડક્ટ બતાવે છે, એની ઇમેજ બતાવે છે, કે હોમ પેજ ઉપર ઇમેજ નહીં, પહેલાં લોગિન જ આપે છે, ધેટ ઇઝ ધ રિક્વાયરમેન્ટ. ઘણા લોકો હોમ પેજ ઉપર બધા ઇમેજ બતાવી દે છે, પછી ઇમેજ ઉપર ક્લિક કરે તો એ અંદર જઈ શકે અને બાકીનું બધા એના ફર્ધર પ્રોડક્ટ છે એ જોઈ શકે. Right. So that are the requirement specifications. Next one, that is techniques of static testing. That one, first one is informal reviews. Formal reviews, technical reviews, walkthrough, inspections and code reviews. There are 6 techniques for static testing techniques. In that, first one we are going through that informal reviews. Informal reviews does not follow any process to find error in document. You just review the document and give informal comment on it. Okay. ઇન્ફોર્મલ રિવ્યૂઝની અંદર તમારે કોઈ પણ કોડ જોવાનો નથી કે એરર ફાઇન કરવાનો નથી, જસ્ટ તમારે ડોક્યુમેન્ટમાં જોતું જવાનું છે કે આટલું આટલું થઈ ગયું છે, આટલા આટલા પેજીસ બની ગયા છે. સપોઝ કે તમે તમારું પ્રોજેક્ટ બનાવો છો તો એ પ્રોજેક્ટની અંદર તમારે ક્લાયન્ટ સાઇડ બનાવવાનું છે. ઓકે. તો ક્લાયન્ટ સાઇડમાં તમારે કેટલા પેજીસ બનાવવાના છે, તો એ બધા પેજીસ બની ગયા છે કે નહીં, અને એ બની ગયા છે તો કયા પેજમાં કયું ડિઝાઇનિંગ થઈ ગયું છે, કોડ થઈ ગયો છે કે નહીં, એ છે. તમારે એરર નથી ચેક કરવાની, બધા ડોક્યુમેન્ટ પ્રોપર બની ગયા છે કે નહીં, બધા પેજીસ બની ગયા છે કે નહીં, પછી આપણે એની એરર ફાઇન્ડ કરવાની છે. ઓકે. તો દેટ ઇઝ ઇન્ફોર્મલ રિવ્યૂઝ અપ્લાઇડ મેની ટાઈમ્સ ડ્યુરિંગ ધ અર્લી સ્ટેજ ઓફ ધ લાઈફ સાયકલ ઓફ ધ ડોક્યુમેન્ટ. ઇન્ફોર્મલ રિવ્યૂઝ આપણે ઘણી વખત જોઈ લઈએ કે આજે 2 દિવસ સુધી તમે કાંઈ નથી જોયું તો યાદ નથી, તો તમે અગેન ઇન્ફોર્મલ રિવ્યૂઝ જોયો કે હા કેટલા કેટલા પેજીસ બની ગયા, લોગિન થઈ ગયું, લોગઆઉટ થઈ ગયું, હોમ પેજ થઈ ગયું, કેટેગરી થઈ ગયું, કેટેગરી નો કોડ થઈ ગયો, કેપ્ચા કોડનો કોડ થઈ ગયો, એની ફાઇલ બનાવી દીધી.
રાઈટ. તો આ બધી વસ્તુ તમે જે ચેક કરો દેટ ઇઝ ઇન્ફોર્મલ રિવ્યૂઝ. A two-person team can conduct any and informal reviews, and in the later stage more people are involved. ઓકે, સ્ટાર્ટિંગમાં જેમ બને 2 પર્સનથી આખી ટીમમાંથી સ્ટાર્ટ કરે કે એ લોકો ઇન્ફોર્મલ રિવ્યૂઝમાં બીજું કાંઈ તો કરવાનું જ નથી, એટલે બહુ બધા ટીમ મેમ્બર્સની જરૂર નથી. 2 પર્સન એને હેન્ડલ કરે તો ચાલે. 1 પર્સન જે છે એ ક્લાયન્ટ સાઇડનું હેન્ડલ કરે, 1 પર્સન છે એ એડમિન સાઇડનું હેન્ડલ કરે કે કેટલું કેટલું થઈ ગયું છે. એને ખાલી ઇન્ફોર્મલ રિવ્યૂઝ જ ચેક કરવાના છે, બીજું કાંઈ ચેક નથી કરવાનું. તો દેટ આર નો ફર્ધર એક્ટિવિટીઝ ઇન દેટ reviews. Okay, that's why 2 person are enough for that. Okay, the goal is to keep the author and to improve the quality of the document. ઓકે, ખાસ કરીને જ્યારે તમારે રિપોર્ટ બનાવવાના હશે ત્યારે આ વસ્તુ જરૂર પડશે. ઇન્ફોર્મલ રિવ્યૂઝ પ્રોપર હશે તો જ્યારે એ લખશે ત્યારે એ પ્રોપરલી રીડ આઉટ કરી શકશે અને પ્રોપરલી એ રિવ્યૂ થ્રુ એનો રિપોર્ટ જનરેટ કરી શકશે. દેટ્સ વાય ડોક્યુમેન્ટ ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ માટે ઇન્ફોર્મલ રિવ્યૂઝ છે એ જરૂરી છે. The most important thing to keep in mind about the informal review is that they are not documented. ઓકે, એ ડોક્યુમેન્ટેડ ફોર્મમાં નથી હોતું, ખાલી એ રિવ્યૂ પોતાની પાસે એક નોટ ડાઉન જ કરે છે કે આટલા આટલા પેજીસ થઈ ગયા છે, બીજી કોઈ ડોક્યુમેન્ટ ફોર્મેશન નથી. એ ખાલી એને કોઈ પણ મેનેજરને કે એને કોઈને પણ ડોક્યુમેન્ટ ફોર્મેશનમાં સબમિટ કરવાનું નથી કે એનો રિવ્યૂઝ આપવાનો નથી. જસ્ટ કે ધે હેવ કીપ ઇન માઇન્ડ કે આટલા પેજીસ થઈ ગયા છે, એમની પાસે 10 પેજીસ છે તો 5 પેજીસ રેડી છે, આવું એને માઇન્ડમાં રાખવાનું છે. રાઈટ, તો that are not in document, that's why that are not in documentation form. Next one, that is formal reviews. Formal reviews just follow the formal process, all process. ઓકે, અને એ સ્ટ્રક્ચર્ડ હશે અને રેગ્યુલેટેડ હશે અને કંટ્રોલ કરવાનો છે ફોર્મલ રિવ્યૂઝમાં. એમાં પણ અલગ અલગ ટાઈપના પ્લાનિંગ છે. 6 પ્લાનિંગ છે. પહેલાં એ પ્લાનિંગ કરો કઈ કઈ રીતે, કારણ કે તમારે સ્ટેપ બાય સ્ટેપ જવાનું છે. ફોર્મલ રિવ્યૂ દેટ ઇઝ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ. ઓકે, તો એક સ્ટેપ પછી કયું પેજ, એક પેજ પછી કયું પેજ ખુલશે, એમાં કઈ ફંક્શનાલિટી મૂકવાની છે, એના માટે કઈ કઈ વેલ્યુઝ આપવી પડશે, આ બધું જે પ્રિપેરેશન કરો એ સ્ટ્રક્ચર ફોર્મમાં, દેટ ઇઝ સ્ટ્રક્ચર ફોર્મ ઓર કંટ્રોલ કરવા માટે, સાઇટને કંટ્રોલ કરવા માટે, તો એ બધી વસ્તુ જે છે એ ફોર્મલ રિવ્યૂઝમાં આવશે. એના 6 સ્ટેપ છે. દેટ આર પ્લાનિંગ, કિક ઓફ, પ્રિપેરેશન, રિવ્યૂ મીટિંગ, રીવર્ક એન્ડ ફોલોઅપ. ઓકે, પહેલાં પ્લાનિંગ કરવાનું છે, પછી એને આગળ પ્રોસેસમાં મોકલવાનું છે, પછી એ પ્રોસેસ માટે એને એ જ્યારે ડિઝાઇનિંગ કરે એ પહેલાં પ્રિપેરેશન કરવાનું છે ઓન પેપર, કે કેવી રીતે ડિઝાઇન આવશે. સીધું કંઈ આપણે કોમ્પ્યુટર ઉપર કે સોફ્ટવેર ઉપર ડિઝાઇન કરવા નહીં બેસી જઈએ, એને ઓન પેપર આખી પ્રિપેરેશન કરવાનું છે. એ પ્રિપેરેશન થઈ ગયા પછી દરેકની સાથે રિવ્યૂ મીટિંગ કરવાની, યુઝર સાથે અને ક્લાયન્ટ સાથે, એટલે કે એડમિન અને ક્લાયન્ટ એ બંને મીટિંગ કરે કે તમારી જો ડિઝાઇન આવી બનશે, ઇટ ઇઝ ઓકે ઓર નોટ, દેન વી વિલ ગો થ્રુ. અને જો એ ઓકે નથી, એમાં કાંઈ ચેન્જીસ છે તો તમે એનું રીવર્ક કરો, અધરવાઇઝ કન્ટિન્યુ વિથ અન નેક્સ્ટ સ્ટેપ. ઓકે, દેન ફોલોઅપ લ્યો કે કેટલા રિવ્યૂઝ છે, પ્રોસેસ છે, કેટલી કમ્પ્લીટ થઈ, કેટલી ડિઝાઇન કમ્પ્લીટ થઈ. દેટ આર ધ 6 process for that. That is planning, kick-off, preparation, review meeting, rework and follow-up. Again, I will repeat it. પ્લાનિંગ, જસ્ટ ફર્સ્ટ પ્લાનિંગ કરો કે તમારે આખા ક્લાયન્ટ સાઇડ છે તો ક્લાયન્ટ સાઇડનું પહેલું પેજ કયું હશે, એના પછીનું નેક્સ્ટ પેજ કયું હશે, પછીનું નેક્સ્ટ પેજ કયું હશે. રાઈટ, પછી એને કિક ઓફ કરો. દેટ મીન્સ કે એને પ્રોસેસમાં નેક્સ્ટમાં ફર્ધર પ્રોસેસમાં શું થશે, તો કે ફર્સ્ટ પેજ આ બની ગયું એ મેં ડિસાઇડ કરી લીધું, તો એ ફર્સ્ટ પેજની અંદર શું ઇન્ફોર્મેશન હશે, એની અંદર ડેટા શું હશે, એ કિક ઓફમાં આવશે. કે એ પેજ સ્ટેપ પેજનું પ્લાનિંગ થઈ ગયું છે, પછી અંદરનું ડિઝાઇન શું હશે. ઓકે, એ પછી એની પ્રિપેરેશન કે ડિઝાઇનમાં, હવે ડિઝાઇનમાં એક ટેબલ મૂકશું તો ટેબલની અંદર શું મૂકશું ને કયા કયા ફિલ્ડ મૂકશું, દેટ આર વિલ બી ઇન પ્રિપેરેશન ફોર્મ. અને એ પ્રિપેરેશન થઈ ગયા પછી તમારે મીટિંગ કરવાની ક્લાયન્ટની અને એડમિનની, એટલે ડેવલપર અને ક્લાયન્ટ અથવા તો એનાલિસ્ટ અને ડેવલપર વચ્ચે એ બંને મીટિંગ કરશે કે આટલી પેજ છે, આ પેજમાં આ ડેટા હશે અને આ ટાઈપની ડિઝાઇન હશે, ઇટ ઇઝ ઓકે ઓર નોટ. ઇફ ઇટ ઇઝ નોટ ઓકે, દેન રીવર્ક ઇટ. Okay, then after that whole thing are done, then follow up all thing. If I have given that this process is not clear in that page, particular page, that you have to rework for that, this data is not, this field is not proper, then this design is not proper, then
have you rework it or not? Okay, so that is the follow up. Next one, that is technical review. Now all things are there, તો ટેકનિકલી કઈ વસ્તુ યુઝ કરવાની છે, that we should know that the team consists of your peers reviews and technical specifications of the software product and check whether it is suitable for the project or not. હવે તમે બધું પ્લાનિંગ થઈ ગયું છે, આ પેજ પછી આ છે ટેકનિકલી કયો સોફ્ટવેર યુઝ કરવાનો છે અને એ સોફ્ટવેર તમારા માટે પ્રોપર છે કે નહીં, એના માટે બીજા બધા આસ્પેક્ટ છે એ આપણી પાસે છે કે નહીં, એ બધું ચેકિંગ કરો. દેટ ઇઝ ટેકનિકલ રિવ્યૂઝ. હવે આપણે પીએચપીમાં કરવાનું છે તો પીએચપી માય એડમિન યુઝ કરવાનું છે, રાઈટ. પીએચપીનું કયું વર્ઝન યુઝ કરવાનું છે, લેટેસ્ટ વર્ઝન યુઝ કરવાનું છે કે બીજું કોઈ યુઝ કરવાનું છે, ડેટાબેઝ કયો યુઝ કરશો, દેટ વિલ બી. હવે સ્યુટેબલ કઈ રીતે, તો કે તમારી પાસે જે ટેકનિક્સ કે જે સોફ્ટવેર છે એ તમારી પ્રોપર છે કે નહીં, કે એને અપડેટની જરૂર છે, that are find in technical reviews. They try to find any descriptions, discrepancies in the specifications and standard follows, right. તો અગર તમારી પાસે કાંઈ પણ એની ચેન્જીસ છે તો એને તમારે, અથવા તો તમારી પાસે સ્યુટેબલ કોઈ સોફ્ટવેર નથી તો એને કમ્પેટેબલ કયો છે, દેટ ઇઝ ડિસ્ક્રેપેન્સીસ, અને સ્પેસિફિકેશન્સ એના કયા છે, અને જે તમારા સ્ટાન્ડર્ડ્સ છે એ સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે એ નવો પ્રોજેક્ટ છે એને જે કમ્પેટેબલ પ્રોજેક્ટ છે એ ચાલશે કે નહીં. ઓકે, સપોઝ કે તમારી પાસે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ વિન્ડોઝ 7 છે, તો વિન્ડોઝ 7ને કમ્પેટેબલ પીએચપીનો કયો સોફ્ટવેર છે એ તમારે યુઝ કરવાનો છે. પછી વિન્ડોઝ 10માં જે કમ્પેટેબલ હોય એ તમે 7માં યુઝ કરવા જાઓ તો ઇટ ડઝ નોટ વર્ક. ઓકે, તો દેટ આર ડિસ્ક્રિપેન્સીસ. ઓકે, તો એ આપણે ત્યાં ફાઇન્ડ આઉટ કરવાની છે કે જે ઓપરેટિંગ સિસ્ટમ સાથે જે સોફ્ટવેર સ્યુટેબલ છે અને એના સ્ટાન્ડર્ડ્સ અને સ્પેસિફિકેશન્સ આપણે જે પ્રોજેક્ટમાં યુઝ કરવાના છે એ અવેલેબલ છે કે નહીં, તો પછી તમે એ સ્પેસિફિકેશન સાથે સોફ્ટવેર યુઝ કરશો તો ચાલશે. Okay, so these reviews concentrate mainly on the technical document related to the software such as test strategies, test plan and requirement specification document. દરેકમાં આ ટેકનિકલમાં ટેસ્ટમાં સ્ટ્રેટેજીસ આખી ડિઝાઇન કરવાની, આખો પ્લાન બનાવવાનો. સ્ટ્રેટેજીસમાં શું કરવાનું, તો કે તમે આખું સિક્વન્સ જે ફાઇન્ડ આઉટ કરો, દેટ આર ઇન સ્ટ્રેટેજીસ. પ્લાન કરો, જે સિક્વન્સ છે એ પ્રમાણે એમાં ફર્ધર ડોક્યુમેન્ટ કે ફર્ધર પેજીસ કયા કયા હશે એ, અને એનું પછી એના માટેના જે કાંઈ સ્ટફિંગ જે યુઝ કરવાનું છે, એમાં જે ડેટા ફિલઅપ કરવાનો છે એ ડેટા પ્રોપર છે કે નહીં, તો એ વસ્તુ અહીંયા ટેકનિકલ રિવ્યૂઝમાં ફાઇન્ડ આઉટ કરવાનું છે. Next one, that is walkthrough. Author of the work product explain the product to his team. આખી પ્રોડક્ટ બની ગઈ છે તો એ બેઝિકલી બનવાની છે જે એ પ્રોડક્ટને આખું જે મેઇન ટીમ મેનેજર છે એ દરેકને એક્સપ્લેન કરે છે કે એકચ્યુઅલી આપણું જે પ્રોજેક્ટ છે એ આવો છે. ઓકે, પાર્ટિસિપેન્ટ્સ કેન આસ્ક ક્વેશ્ચન્સ ઇફ એની. મીટિંગ ઇઝ લીડ બાય ધ ઓથર, જે મેઇન પર્સન છે એ, એન્ડ ડેવલપર મેક નોટ ઓફ રિવ્યૂ કમેન્ટ. પછી અમારું જે રિવ્યૂઝ છે એ બનાવશે. હવે ટીમ મેમ્બર્સમાં વોક થ્રુ જે છે એ કઈ રીતે થશે, તો વોક થ્રુમાં સેમ એઝ તમારો પ્રોજેક્ટ જ્યારે હશે ત્યારે તમારા પ્રોજેક્ટ ગાઈડ તમને કહેશે કે તમારે પ્રોજેક્ટ શું રીતે કરવાનો, આખો પ્રોજેક્ટ કઈ રીતે ડેવલપ કરવાનો છે અને પ્રોજેક્ટમાં કઈ કઈ વસ્તુ ઇન્વોલ્વ હશે, દેટ આર વોક થ્રુ. ઓકે, પછી એમાં તમને કોઈ ક્વેશ્ચન્સ થાય કે આ કઈ રીતે બનશે, આ કઈ રીતે બનશે, તો દેટ યુ કેન ફાઇન્ડ આઉટ ઇન ધેટ. ઓકે, હવે એમાં કંઈ મીટિંગની જરૂર પડે, રાઈટ, વચ્ચે વચ્ચે ક્યારેય પણ, તો તમે આખા પ્રોજેક્ટમાં સ્ટાર્ટિંગમાં જે તમને સમજાવ્યો કે આવી રીતે પ્રોજેક્ટ બનાવવાનો છે, પછી તમે એ પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો છે, રાઈટ, પછી એમાં કંઈ ક્વેરી આવી છે તમે ક્વેશ્ચન કરો છો, ફરીથી વચ્ચેથી ક્યારેય પાછી જરૂર પડી તો વળી પાછી બધાને ક્વેરીઝ છે તો પાછા બધા જને ભેગા કરીને ફરીથી ઓથર છે મીટિંગ કરે, રાઈટ. તો ધેટ આર મીટિંગ, જો એમાં કાંઈ પ્રોબ્લેમ જરૂર હોય તો. અને તમે ડેવલપર છો તો તમે ડેવલપરમાં જ્યારે કાંઈ એમાં રિવ્યૂઝમાં તમે જ્યારે આખું દરેક ફાઇન્ડ આઉટ કરતા જાઓ છો, ડેવલપ કરતા જાઓ છો, ને એમાં કાંઈ તમારે કમેન્ટ્સ આવે કે તમને કાંઈ પ્રોબ્લેમ આવે તો તમે ત્યારે નોટ ડાઉન કરી હોય, જ્યારે મીટિંગ થાય ત્યારે તમે ક્વેશ્ચનેર કરી શકો છો. તો ધેટ આર ધ ડેવલપર મેક નોટ ઓફ રિવ્યૂ કમેન્ટ્સ. ઓકે, તો એ કમેન્ટ્સ ત્યાં મૂકી શકાય. ઓકે, નેક્સ્ટ વન, દેટ ઇઝ ઇન્સ્પેક્શન્સ. હવે જેમ જેમ બનતા જાય છે પ્રોજેક્ટમાં એમ ડેટા તમારે ઇન્સ્પેક્ટ કરવાનું છે. તો મેઇન પર્પઝ ઓફ ટુ ફાઇન્ડ ડિફેક્ટ એન્ડ મીટિંગ ઇઝ લીડ બાય ટ્રેન્ડ
મોડરેટર જેને ટ્રેનિંગ કરેલી છે, એમાં એક ટીમ મેનેજર છે. પહેલાં જે મેઇન એનાલિસ્ટ છે એને બધાને સમજાવી દીધું, પછી જે પ્રોજેક્ટ જેને ટીમને આપેલો છે એમાં એક મેઇન મેનેજર હશે. એ મેનેજર ટ્રેન્ડ હશે કે જે દરેક વખતે આખું પ્રોજેક્ટ જેમ ડેવલપ થતું જાય છે એમ એમાં એ સબમિટ કરાવતા જાય છે. તો જે એક પેજ ડેવલપ થાય છે, એક પેજને એ ટ્રેન્ડ મોડરેટર જે છે એનો મેનેજર, પ્રોજેક્ટ મેનેજર છે, એને એ સબમિટ કરતા જાય. એમાં એ ચેક કરતા જાય કે એમાં કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. ઓકે, તો એ જો પ્રોબ્લેમ છે કે એ લોકોને કાંઈ એરર છે, ડિફિકલ્ટીઝ કાંઈ આવે છે કોઈ પણ સ્પેસિફિકેશનને સમજવા માટે, તો એ વસ્તુ ત્યાં એને એક્સપ્લેન કરે છે અને એ ડિફેક્ટ ત્યાં જ સોલ્વ આઉટ થઈ જાય છે કે એને એનાલિસ્ટ પાસે જવાની જરૂર ન પડે. દેટ આર ધ ઇન્સ્પેક્શન formation. This review is a formal type of review where it follow in strict process to find the defect. ફોર્મલ પ્રોસેસ જે આપણે આગળ જોઈ, સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે. સ્ટેપ બાય સ્ટેપ બધું જ પ્લાનિંગ ને કિક ઓફ ને પ્રિપેરેશન્સ ને આ બધું થાય છે. એ જ વસ્તુ જે છે એ ઇન્સ્પેક્શન કે એ પ્રમાણે થાય છે કે નહીં એ જે ચેક કરશે, એ ઇન્સ્પેક્શન માટેના જે ટ્રેન્ડ મોડરેટર છે એ પ્રોપરલી એને રિવ્યૂઝ આપશે અને એ ઇન્સ્પેક્શન્સનું જે રિપોર્ટ છે એ રિવ્યૂઝ છે એ એનાલિસ્ટને આપશે કે બધું જ પ્રોપરલી going on છે. All things are properly going on. Reviewers have checklist to review the work product. તમારી જે પ્રોડક્ટ છે એને રિવ્યૂઝ આપવાના છે, એનું લિસ્ટ બનાવવાનું છે કે કયા રિવ્યૂઝ જે છે એ પ્રોપર છે, ક્લાયન્ટ સાઇડ પ્રોપર છે, એના ડેટા છે એ પ્રોપર છે, ટાઈમલાઈન પ્રોપર છે, એઝ પર ધ ટાઈમ ડ્યુરેશન એ પ્રોપર આવે છે. આવી રીતે એક ચેકલિસ્ટ બનાવશે કે ઓન ટાઈમ સબમિટ થઈ ગયું છે, બિફોર ટાઈમ સબમિટ થયું છે, આફ્ટર ટાઈમ સબમિટ થયું છે, એરર સાથે સબમિટ થયું છે, રીવર્ક આપ્યું છે ને એને પાછું વર્ક પણ સબમિટ થઈ ગયું છે. આવા બધા એક રિવ્યૂઝના જે પોઈન્ટ્સ છે એ રાખશે અને એ પોઈન્ટ્સમાં એ ટિક કરીને એ એનાલિસ્ટને સબમિટ કરશે. They record the defect and inform the participants to rectify those errors. Okay, એની જે એરર હશે એ દરેક છે રેકોર્ડ છે એ ચેક કરશે. ચેકલિસ્ટમાં એ ચેક કરતા જાય છે કે આ વસ્તુ પ્રોપર થઈ ગઈ, રાઈટ. પછી એમાં જે કાંઈ એરર્સ હશે કે એને કાંઈ ચેન્જીસ કરવાની હશે તો એ એરર જે છે એ કઈ રીતે અને કેવી રીતે થશે એ મારે ફાઇન્ડ આઉટ કરવાની છે. તો એ એરર પ્રોપર છે કે નહીં અને એ પાર્ટિસિપન્ટને જો એક્સપ્લેન કરવાની જરૂર પડે તો એ એક્સપ્લેન કરશે કે આ રીતની નેક્સ્ટ જે છે એ તમારી એરર છે એ મારે પ્રોપર કરવાની છે. એટલે તમે જ્યારે પ્રોજેક્ટ કરતા હશો ત્યારે એ વસ્તુ એમાં પણ હશે કે તમે ફાઇન્ડ કરી છે, તમે જ્યારે ગાઈડને બતાવશો ત્યારે એ ગાઈડ પ્રોપર જોશે કે આ રીતની એરર છે અને એ એરર જે છે એ કઈ રીતે સોલ્વ થશે એ પણ એને સમજાવશે કે અહીંયાથી આમાં ચેન્જીસ કરશો તો એ તમે ફાઇન્ડ આઉટ કરી શકશો, રાઈટ. તો ડેવલપર્સ છે ઇન્સ્પેક્શન થ્રુ પ્રોપરલી વર્કઆઉટ કરી શકશે. Then next one, that is static code review. તમારો જે કોડ છે એ સિસ્ટમેટિક રિવ્યૂ ઓફ ધ સોફ્ટવેર સોર્સ કોડ વિધાઉટ એક્ઝિક્યુટિંગ ધ કોડ. તમારો કોડ છે એ એક્ઝિક્યુટ નહીં કરે, આખો કોડ એક્ઝિક્યુટ નથી કરવાનો, રાઈટ. એ જનરલી એમાં કોઈ ઇટ ચેક્સ ધ સિન્ટેક્સ કોડ, કોડિંગ સ્ટાન્ડર્ડ્સ, કોડ ઓપ્ટિમાઇઝેશન એક્સેટ્રા એક્સેટ્રા. એક્ઝિક્યુટ નથી કરતા પણ કોડને ખાલી ચેક જ કરે છે. તમારો કોડ છે, તમે એરર આવે છે ને તો તમને ગાઈડ એમ કહેશે કે તમારો કોડ ખોલો તો, એટલે ગાઈડ એક ડ્રાય રન કરીને તો ચેક નથી કરવાના પણ એ જસ્ટ ઓવરવ્યૂ. એ ટ્રેન પર્સન છે એટલે એને ખબર પડી છે કે આવી એરર આવે છે તો આ ટાઈપના કોડમાં જ એરર હોય. દેટ મીન્સ કે તરત જ તમને ગાઈડ કરશે કે આ લાઇનનો આ કોડ છે એ પ્રોપર નથી, તમે ચેક કરો અને એના જે કોડ છે એ તમને જે તે ડિઝાઇનમાં કે જે તે ફોર્મેશનમાં હશે ત્યાં જઈને ચેન્જીસ કરશો તો યુ કેન સોલ્વ ઇટ. ઓકે, તો ધેટ આર ધ સ્ટેટિક કોડ રિવ્યૂ. This is also termed as white box testing. આ white box testing કારણ કે આખો કોડ તમે જોવાના જ છે. જનરલી કોઈ પણ ડેવલપર કોઈ પણને કોડ બતાવે નહીં. આ એની મોનોપોલી હોય દરેકની કે તમારો પ્રોજેક્ટ રન થાય છે તો એનું આઉટપુટ બધા જોઈ શકે પણ એનું સોર્સ કોડ છે એ બધા ના જોઈ શકે. તો એ બધા ન જોઈ શકે, ધેટ્સ વાય કે મોનોપોલી છે એટલા માટે બધાને ન બતાવતા હોય. તો ટ્રેન પર્સન જે છે એ તમારો કોડ છે એ બધા લોકો માસ્ટર પ્લાન તો કોડમાં જ છે જે છે એ
એટલે બધાને બતાવવાનું ના હોય, રાઈટ. તો એ વસ્તુ અહીંયા પણ અહીંયા સ્ટેટિક કોડ રિવ્યૂમાં આપણે ક્લિયરલી એ કોડ જોઈ શકીએ છીએ, કારણ કે એ ડેવલપર ટ્રેન પર્સન થ્રુ જ એ વસ્તુ અને ડેવલપર જ એ વસ્તુ ચેક કરવાના છે. ધેટ્સ વાય ઇટ ઇઝ વ્હાઇટ બોક્સ ટેસ્ટિંગ. This review can be done at any point during the development. આ કોડ છે કોઈ પણ સ્ટેજ ઉપર તમે એક કોડ રિવ્યૂ જોઈ શકો છો, કારણ કે જ્યારે પણ તમને એમ થાય કે આ પેજ છે એ કઈ રીતે રન થતું હશે, તો યુ કેન સી ધેટ સોર્સ કોડ, કે એ સોર્સ કોડ તમે જુઓ એટલે તમને ખ્યાલ આવી જાય કે આ વસ્તુ આ છે. ડિઝાઇનિંગમાં સપોઝ કે તમે ક્યાંય માર્કી ટેગ મૂકેલા છે, રાઈટ, તો તમે આ કન્ટિન્યુઅસ કોઈ ટેક્સ્ટ છે એ રોમિંગ થયા રાખે છે, તો એ આખી સાઇટમાં રોમિંગ થાય છે, તો આ કઈ રીતે કરેલું હશે, એના કયા ફીચર્સ મૂકેલા છે તમને ખબર જોવી છે, તો તમે સોર્સ કોડમાં જુઓ અને માર્કી કોડની અંદર એના એટ્રીબ્યુટ્સમાં ચેક કરો એટલે ખ્યાલ આવી જાય કે કઈ રીતે એમાં રન થતું હશે, રાઈટ. તો દેટ ઇઝ અ સ્ટેટિક કોડ રિવ્યૂ. નેક્સ્ટ વન, એડવાન્ટેજીસ ઓફ સ્ટેટિક કોડ રિવ્યૂઝ. Static testing can start early in the life cycle, so early feedback on quality issues can be established. સૌથી પહેલા જ યુઝ થાય છે, ઓકે. That is let's a minute, there is some technical problem for that. Shit. Yes, continue with this. Advantages is we are not going to for presentation form, we will do from this one, okay. Static testing can start early in the life cycle. It is started from the early stage of that cycle. That's why ટેકનિકલ કે ક્વોલિટી ઇશ્યુ કાંઈ પણ આવશે એ આપણે પહેલાં જ જોઈ શકાશે, ઓકે. એઝ ધ ડિફેક્ટ આર ગેટિંગ ડિટેક્ટેડ એટ અર્લી સ્ટેજ ઓફ ધ રીવર્ક ઓર રિવાઇઝ ઓર રીરાઇટ કોસ્ટ મોસ્ટ ઓફન રિલેટિવલી લો, કારણ કે પહેલાં જ તમને ખબર પડી ગઈ તો તમારી પ્રોજેક્ટની કોસ્ટ છે એ ઓછી થશે, કારણ કે સ્ટાર્ટિંગ સ્ટેજમાં આ વસ્તુ જે થાય છે એ વસ્તુ તમે ત્યાં જોઈ શકો છો, અને પહેલાંથી જ જો ખબર પડી ગઈ તો તમારે આખું ફરીથી કરવા માટેનું કે જે આખો ટાઈમ છે, પ્રોસેસ છે, એમ્પ્લોઈઝનો ટાઈમ છે, એમ્પ્લોઈઝની ક્વોલિટી વર્ક છે, એ બધી વસ્તુ તમારે ઘટી જાય તો તમારો પ્રોજેક્ટનો કોસ્ટ પણ ઘટી જાય. ડેવલપમેન્ટ પ્રોડક્ટિવિટી ઇઝ લાઇકલી ટુ ઇન્ક્રીઝ બીકોઝ ઓફ ધ લેસ રીવર્ક ઇફેક્ટ. ડેવલપમેન્ટની પ્રોડક્ટિવિટી છે પણ એ પણ ઇન્ક્રીઝ થઈ જશે, કારણ કે તમારે જે કાંઈ છે પહેલાંથી ખબર છે કે આવા એરર આવશે તો તમારો પ્રોડક્ટ છે એ વધારે સારી ક્વોલિટીનો પહેલાંથી જ બનશે, તો ક્વોલિટી છે એ ઇન્ક્રીઝ થશે અને ઓછા કામમાં વધારે સારું આઉટપુટ તમે આપી શકશો, ઓકે. તો નેક્સ્ટ વન, દેટ ઇઝ ડિસએડવાન્ટેજીસ. that is time consuming as conducted manually. જો તમે મેન્યુઅલી વર્કઆઉટ કરો છો તો એ ટાઈમ કન્ઝ્યુમિંગ છે. that is the static testing, we are not going through that. Dynamic testing, we will go through the dynamic testing. All stages we will not use in static testing, just we use inspection, walkthrough, code reviews, all are there. not go through the all techniques, okay. બધી જ ટેકનિક્સનો આપણે યુઝ નથી કરતા, ખાલી 2-4 ટેકનિક્સ જ યુઝ કરી અને સીધા ડાયનેમિક ટેસ્ટિંગમાં જમ્પ કરતા હોઈએ છીએ. ડઝ નોટ ફાઇન્ડ vulnerability introduced in the runtime environment, ઓકે. રિસ્પોન્સિબિલિટી જે છે એ અથવા તો તમારી સ્પેસિફિકેશન્સ છે એ ઇન્ટ્રોડ્યુસ કરે છે, પણ રન ટાઈમમાં જો કંઈ એરર આવે છે તો એ એરર છે એ સ્ટેટિક ટેસ્ટિંગમાં ફાઇન્ડ થઈ ન શકે, કારણ કે અહીંયા તમારે એક્ઝિક્યુટ રન કરવાનો, પ્રોગ્રામ તો રન કરવાનો જ નથી, એક્ઝિક્યુટ તો થવાનો જ નથી, તો હાઉ વિલ યુ ફાઇન્ડ આઉટ ધીસ વન, રાઈટ. ધેટ્સ વાય દેટ ઇઝ ધ ડિસએડવાન્ટેજીસ ઓફ સ્ટેટિક ટેસ્ટિંગ, કે તમે એ વસ્તુ યુઝ કરી ના શકો. લિમિટેડ ટ્રેની પર્સન ટુ થોરલી કન્ડક્ટ સ્ટેટિક કોડ એનાલિસિસ, કારણ કે ટ્રેની પર્સન્સ બહુ લિમિટેડ જ આમાં યુઝ કરવાના છે, કારણ કે આમાં બહુ બધા એક્ઝિક્યુશન્સ નથી, એરર ફાઇન્ડ કરવાના નથી, એટલે સ્ટેટિક ટેસ્ટિંગ માટેના જે એમ્પ્લોઈઝ તમે અસાઇન કર્યા હોય, મેન પાવર જે અસાઇન કરેલું હોય એ મેન પાવર છે એ બહુ ઓછા હોય છે, એટલે લિમિટેડ ટ્રેનીને જ યુઝ કરી શકો છો, બહુ બધા લોકો આમાં યુઝ થતા નથી. દેટ્સ વાય સ્ટેટિક ટેસ્ટિંગ વી વિલ નોટ યુઝ રેન્ડમલી,
ઓકે, અને જનરલી આપણે ફરી વારે વારે સ્ટેટિક ટેસ્ટિંગ યુઝ કરતા હોતા નથી. ફાઇનલી જ્યારે સ્ટેટિક ટેસ્ટિંગ યુઝ કરીએ છીએ એ ડાયનેમિક ટેસ્ટિંગનો જ યુઝ કરીએ છીએ. સ્ટેટિક ટેસ્ટિંગમાં બહુ ઓછા ટેકનિકનો યુઝ કરી થરલી કે વોક થ્રુ જે હોય એ જ ખાલી અને ઇન્સ્પેક્શન હોય એ જ વસ્તુ યુઝ કરી અને સીધા ડાયનેમિક ટેસ્ટિંગમાં જમ્પ કરતા હોય. કારણ કે આપણે જ સ્ટેટિક પેજીસ પણ ઓછા જ હોય છે, ડાયનેમિક પેજીસ જ વધારે હોય છે. સ્ટેટિક ટેસ્ટિંગ પેજીસ વધારે હોય તો તમારે વધારે ટ્રેની પર્સનનો યુઝ કરતો વધારે પર્સને ઇન્વોલ્વ કરવામાં આવે, પણ સ્ટેટિક પેજીસ ઓછા હોય તો પછી એમાં વધારે પર્સનની કોઈ જરૂર નથી. દેટ વાય કે 2 કે 3 પર્સન જ આખો સ્ટેટિક ટેસ્ટિંગને કંડક્ટ કરતા હોય છે. ઓકે, તો દેટ્સ ઇટ. These are types of testing. In that we have only learned the basic first of static testing, that is okay, that is this one. Static testing only we have learned from the types of testing. That is our chart is there. In that only one portion we have learned, that is types of testing, that is static testing, dynamic testing, review, and functional non-functional. From that first chart we have learned only static testing. Okay, that's it. Thank you very much. In next session we will go through the dynamic testing. Okay.